પેઇન્ટમાં આજે આપણે ઓવેલ શેપ લેશું. એ ઓવેલ શેપને આપણે આવી રીતે ગોળ શેપ ફિલ કરીશું. જો તમારાથી સરખું ગોળ ન થતું હોય કીબોર્ડમાં કી દબાવજો. ત્યારબાદ ફરીથી ઓવેલ શેપ લેવાનો છે. નજીકથી ઓવેલ શેપ દોરશું, દોરીશું થોડો લંબગોળ. બરોબર માપ થઈ જાય ત્યારબાદ આ શેપને બાજુમાં લઈ અને આપણે કોપી લઈ લઈશું. આ શેપની કોપી લીધા પછી આપણે એને પેસ્ટ કરીશું. પેસ્ટ કરવા માટે સિલેક્ટ ઉપર જુઓ કે ટ્રાન્સફર સિલેક્શન રાઈટની નિશાની ન હોય તો રાઈટની નિશાની કરો. ત્યારબાદ એને ફરીથી પેસ્ટ ઉપર બાજુમાં ફરીથી રાઈટની નિશાની પેસ્ટ કરો. ફરીથી પેસ્ટ ઉપર ક્લિક આપણે રોટેટ કરીશું. જે વધારા છે એને સિલેક્ટ કરી ત્યારબાદ એના પગ દોરી. પગ દોરવા માટે ત્યાંથી આવી રીતે લાઈન દોરાઈ જાય પછી કર્વ શેપ લીધા પછી શેપ છે આવી ગોઠવા. તો બરોબર લાગતો હોય તો આ શેપને બાજ આવી રીતે ત્યારબાદ કરવા આંખ સિલેક્ટ ઉપર ક્લિક કરી સાઈડમાં કોપી કરવા માટે કંટ્રોલ રાખીશ. એસ દોરી દઈ ઓવેલ શેપ લઈ અને અંદર બ્લેક. ત્યારબાદ ફિલ ઉપર ક્લિક કરી દઈએ. તમને જે કલર ગમતો હોય કરી શકો. તૈયાર છે. થેન્ક યુ.